જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે સત્સંગમાં વ્રજ મેરે મન ભાઈ અંતર્ગત આજે વ્રજની અંદર જે યાત્રા થાય છે, પરિક્રમા થાય છે, એમાં લીલી પરિક્રમા કોને કહેવામાં આવે છે અને સૂકી પરિક્રમા કોને કહેવાય છે એ તમે જાણી શકશો વૈષ્ણવો, કે લીલી પરિક્રમા શું છે, સૂકી પરિક્રમા શું છે. સાથે સાથે આ પરિક્રમા છે એ કઈ રીતે ઉઠતી હશે, કઈ રીતે છે, કેટલો વખત ચાલતી હશે, તેમાં શું શું સુવિધાઓ હોય છે, કઈ રીતે આ યાત્રાનું પૂર્ણતઃ આયોજન છે એ થતું હશે, એ દરેક પ્રકારની માહિતી તમને આજે સત્સંગની અંદર મળી રહેવાની છે. તો અવશ્ય બધા જ સત્સંગમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો સામાન્ય રીતે વૈષ્ણવો દર વર્ષે ભાદરવા સુદ એકાદશીની આસપાસ વ્રજ પરિક્રમા છે એ શરૂ થાય છે. ત્યારે ભાદરવા સુદ એકાદશીની આસપાસથી આસો વદ આઠમના અરસામાં તે પૂરી થાય છે. તો ભાદરવા માસ પહેલા ભારતમાં મોટા ભાગનું ચોમાસું વૈષ્ણવો પૂર્ણ થયું હોય છે. તેથી વ્રત છે ને એ લીલુંછમ હોય છે. ત્યારે નદી, નાળા, કુવા, કુંડ જળથી ને છલકાય છે. પાણીનું સુખ ત્યારે હોય છે. વધુ પડતી ગરમી પણ હોતી નથી અને ધૂળ ખાસ ઉડતી નથી. પરિક્રમાના અડધા દિવસો શ્રાદ્ધ પક્ષના હોવાથી એ દિવસોમાં લગ્ન જેવા માંગલિક મુહૂર્તો પણ આવતા નથી. આમ પ્રાકૃતિક અને સામાજિક બાબતોને ધ્યાનમાં લઈ અને વ્રજ પરિક્રમા છે ભાદરવા માસમાં નીકળે છે. તો લીલાછમ વાતાવરણના લીધે આ પરિક્રમાને લીલી પરિક્રમા કહેવામાં આવે છે. અને કવચિત મહા ફાગણના દિવસોમાં પણ વ્રજ પરિક્રમા ઉઠે છે. ઓરીખેલના દિવસો ચાલતા હોય એ સમય. તો તે સમયે વ્રજમાં ઠંડી કે ગરમી વધુ પ્રમાણમાં હોતી નથી. વરસાદ પણ ત્યારે થતો નથી. વસંત ઋતુનું વાતાવરણ હોય છે. તેથી તે પરિક્રમાને સૂકી પરિક્રમા કહેવામાં આવે છે. તો આપણા શાસ્ત્રોમાં ચાતુર્માસનું વિશેષ મહત્વ ધર્મ કાર્યો માટે છે. તો આ વાત છે વલ્લભભાઈ કણઝારીએ કાલે કહી હતી કે ચાતુર્માસની અંદર જે થાય છે લીલી પરિક્રમા કે કહેવાય. તો ચાતુર્માસમાં બધા તીર્થો વ્રજમાં તેમના આધિદૈવિક સ્વરૂપે બિરાજે છે. તેથી લીલી પરિક્રમા ઓછામાં ઓછી જીવનમાં એકવાર કરવાનો મનોરથ દરેક વૈષ્ણવો છે એ રાખતા હોય છે, સેવે છે. તો યાત્રાની અધ્યક્ષતા શ્રી વલ્લભ વંશજ આચાર્ય શ્રી કરે છે. યાત્રાની જાણકારી વૈષ્ણવોને પત્રિકા અને સાંપ્રદાયિક સમાયિકોમાં સમાચાર સ્વરૂપે લગભગ 1 વર્ષ પહેલાથી આપવામાં આવે છે કે આવતા વર્ષે આપણી વ્રજ પરિક્રમા છે ઉઠવાની છે, થવાની છે. તો યાત્રા અધ્યક્ષ મહારાજ શ્રી યાત્રાની વ્યવસ્થા માટે અનુભવી અગ્રગણ્ય વૈષ્ણવોની વ્યવસ્થાપક કમિટી છે એ બનાવે છે. મથુરાના આગેવાન ચોબાઓનો સહયોગ લેવાય છે. મથુરા જિલ્લાના કલેક્ટર પાસેથી ને યાત્રા માટે પહેલા તો પરવાનગી લેવી એક ખાસ જરૂરી હોય છે. તો મહારાજ શ્રી તેમના સેવ્ય શ્રી ઠાકોરજીને સાથે પધરાવે છે. યાત્રામાં વિદ્વાનો, શાસ્ત્રીજીઓ પણ છે એ લઈ જવામાં આવે છે, જેઓ દરેક મુકામે રાતે તે સ્થળે જે કંઈ લીલાઓ થઈ છે એ ત્યાં સમજાવે, પછી ભગવદ વાર્તા કરે, પછી મહારાજશ્રીના વચનામૃત પણ ત્યાં થાય. તો યાત્રામાં રાસધારીઓની મંડળી છે એ પણ જોડાય છે અને તેઓ વ્રજમાં તે સ્થળે થયેલી લીલાઓ છે એ કૃષ્ણ લીલા છે એનું સુંદર રાસ તેઓ કરે છે. યાત્રીઓની સુવિધા પણ ખાસ કરીને સુખાકારી અને બની રહે એટલા માટે વૈષ્ણવ યાત્રામાં દવાખાનું,
પોસ્ટ ઓફિસ, બેંક, પોલીસ વગેરેની જે વ્યવસ્થા છે એ હોય જ છે યાત્રામાં. એટલે કોઈ ખાસ ગભરાવાનું રહેતું નથી. યાત્રામાં જરૂરી જે ચીજ વસ્તુઓ છે અથવા તો ખાણીપીણીની દુકાનો છે એ પણ ત્યારે મુકામે છે, જે મુકામ છે એમના સ્થળે મંડાય છે. તો ત્યાં બધા પાલો પડે ને ત્યાં એ બધી સગવડતાઓ થઈ જાય છે. લાઇટ, ગેસ, બત્તીઓ વગેરેની વ્યવસ્થા પણ થાય છે. યાત્રામાં જોડાવા ઈચ્છતા યાત્રાળુઓએ 2 પ્રકારની વ્યવસ્થા એમના માટે ઉપલબ્ધ હોય છે. એક તો યાત્રા કમિટી દ્વારા કરાતી વ્યવસ્થા અને બીજી વ્યવસ્થા છે કે ખાનગી, જે ચોબાઓ વગેરે દ્વારા કરાતી વ્યવસ્થા છે. તો યાત્રા કમિટી દ્વારા વિવિધ પ્રકારના તંબુઓની વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં સ્વિસ કોટેજ ટાઈપના સંડાસ બાથરૂમ સહિતના તંબુઓ, મોટા તંબુઓ, નાના છોલદારી પાલ વગેરેમાં હોય છે. અને તંબુઓની વ્યવસ્થા પણ 2 પ્રકારની હોય છે. એક તો લાઈન દોરીના તંબુઓ, તો એક મુકામથી ને યાત્રા ઉઠે ને એટલે બીજા મુકામે પહોંચે એ પહેલા યાત્રીઓ ત્યાં પહોંચે એ પહેલા બીજા તંબુઓ છે ત્યાં તૈયાર થઈ ગયા જ હોય. તો લાઈન દોરીના તંબુ છે એમાં તંબુના આ રીતે 2 સેટ હોય છે. એક સેટ આગલા મુકામે એડવાન્સથી ને ત્યાં પહોંચી જાય જ્યાં તમે જવાના હોય એ પહેલા જ. તો સામાન્ય તંબુઓ છે એમાં સિંગલ સેટ હોય. એટલે મુકામે યાત્રા ઉઠ્યા પછી તંબુ ઉઠે, તમે ત્યાં પૂગી જાવ ત્યારે તંબુ પહોંચે, પછી ત્યાં મંડાણ થાય ત્યાં સુધી તમારે બધાને રાહ જોવી પડે યાત્રિકોને. તો યાત્રા કમિટીની વ્યવસ્થામાં ભોજન, ચા, નાસ્તા, ગરમ પાણી વગેરેની વ્યવસ્થા પણ કોન્ટ્રાક્ટના આપી અને ગોઠવવામાં આવી હોય છે. યાત્રા કમિટીએ માણસ દીઠ નક્કી કરેલી રકમ છે એ એના માટે લેવામાં આવે છે. તો તંબુના ભાવ પણ યાત્રા કમિટીએ નક્કી કર્યા હોય છે. મોટા ભાગે તંબુઓનું બુકિંગ વહેલા તે પહેલાના ધોરણે થતું હોય છે. જેમનો આગળ નંબર લાગે તેમના તંબુ છે એ મહારાજશ્રીના તંબુની નજીકમાં યાત્રાના પડાવની મધ્યમાં આવે છે. દરેક તંબુને નંબર આપવામાં આવેલા હોય છે. તો રાત્રે સૂવા માટે લોખંડના ફોલ્ડિંગ પલંગ અથવા તો લાકડાના લાંબા પાટિયા જેવા મોટા પાટલાઓ મળે છે. અત્યારે વૈષ્ણવો લગભગ પલંગ જ થઈ ગયા છે. હવે આ પાટિયા બહુ ઓછા જોવા મળે. અમે જ્યારે વ્રજ યાત્રા કરી ત્યારે આ પાટિયા જ હતા. તો વધુ રકમ ખર્ચનારને પંખા વગેરેની પણ વિશેષ સગવડતાઓ મળી જ રહે છે. સામાન્ય રીતે સવારે ચા કે કોફી, બપોરે ભોજન, સાંજે ચા કે કોફી અને રાત્રે નાસ્તો હળવા પ્રકારનું ભોજન છે એ મળે છે. તો કેટલાક ચોબાજીઓ વગેરે દ્વારા યાત્રીઓ છે એમના માટે ખાનગી વ્યવસ્થાઓ પણ કરાય છે. તેઓ પણ આ જ પ્રકારથીને લગભગ બધી જ પ્રકારની વ્યવસ્થાઓ આપે છે. તો યાત્રા કમિટીના તંબુઓ ગોઠવાઈ ગયા પછી તેના બહારના ભાગમાં ખાનગી કોન્ટ્રાક્ટરના તંબુઓ નખાય છે. દરેક ખાનગી કોન્ટ્રાક્ટર હોય તેના પડાવની વચ્ચે એક વાંસ પર પોતાની ખાસ ધ્વજા છે એ લગાવે છે. એટલે એ નિશાની હોય કે આ આપણા ચોબાજીનો જે આપણા પાલ છે આ ઈ છે. એટલે ખ્યાલ આવી જાય દૂરથી ને ચાલીને આવતા હોય તે ધ્વજ જોઈને જ કે આ આપણા પાલ છે, અહીંથી શરૂ થાય છે. તો પ્રવેશ દ્વારે કપડાનું બોર્ડ પણ હોય છે જેથી યાત્રી પોતાના તંબુએ સરળતાથી ને પહોંચી શકે. ખાનગી કોન્ટ્રાક્ટર વ્યવસાયી હોય છે એટલે તેનામાં સેવાનો ભાવ ઓછો અને સ્વાર્થનો ભાવ વધારે હોય છે. શરૂઆતમાં એમની મીઠી વાતોથી ને વૈષ્ણવો બધાય ભોળવાઈ જતા હોય અને પછી યાત્રા દરમિયાન છે એ દુઃખી થતા હોય છે. આ બાબતમાં એટલા માટે ખાસ સાવધાન રહેવું. તો આજે દેશ વિદેશના ઘણા વૈષ્ણવો પરિક્રમા કરવા માટે આવે છે. પહેલાના સમયમાં પરિક્રમામાં તપ, ત્યાગ, સંયમ અને સાત્વિકતા વધુ જોવા મળતા હતા અને આજથી 30-40 વર્ષ પહેલાની આપણી જીવનશૈલી પણ એને અનુરૂપ હતી. હવે ઘરમાં પણ સુખી એવા વૈષ્ણવોએ સાદગીથી પહેલા ત્યાં રહેતા કે આપણે વ્રજમાં આવ્યા છે, યાત્રાએ આવ્યા છે તો સાદગીથી રહેવું જોઈએ. તો જીવન જરૂરિયાતો બધી ઓછી હતી. હવે આજે જેમ જેમ સંપત્તિ વધતી ગઈ તેમ તેમ સાધનો અને સગવડોથી વધતા ગયા. તો ગઈકાલે જે મોજ શોખ હતો તે આજે જરૂરિયાત બની ગઈ છે. એટલે જંગલમાં ખુલ્લામાં સંડાસ જવાની હવે કોઈને ટેવ રહી નથી. બાથરૂમ વિના નાહવાની ટેવ રહી નથી. પછી ગરમ તમતમતું સ્વાદિષ્ટ રોજ નવું ભોજન નાસ્તાની બધાને આદત છે. શરીર પહેલા જેવા અત્યારે સશક્ત નથી. ચાલવાની કોઈને ટેવ છે રહી નથી, છૂટી ગઈ છે. તો પ્રદૂષણની તકેદારી વધી ગઈ છે. મિનરલ વોટરની બોટલો છે એ વપરાવા માંડી છે.
તો આ બધી ટેવોને લઈ અને પ્રાચીન તપ ત્યાગવાળી પરિક્રમા અત્યારે રહી નથી. તો પહેલા પરિક્રમા છે સાત્વિક હતી, આજે રાજસ રજોગુણી મયની છે. તો રજોગુણનો જોડિયો ભાઈબંધ તમોગુણ તો છે જ, એટલે રજોગુણ તમોગુણને નોતરે છે. પરિણામે વ્રજની અલૌકિક ભાવના અત્યારે લુપ્ત થાય છે. તો શ્રી ગુસાઈજીનો 400 વર્ષ પહેલાનો વચન છે અત્યારે સત્ય દેખાઈ રહ્યું છે કે લૌકિક બટ જાયેગો અરુ સ્વરૂપ મેં શું ભાવ ઘટ જાયેગો. તો કેટલાક યાત્રિકોને મન આ પરિક્રમા લક્ઝરી ટ્રીપ હોય છે, એટલે કેટલાકને મન પૈસાથી ને પુણ્ય ખરીદવાની આ પ્રવૃત્તિ હોય છે, તો કેટલાકને મન એડજસ્ટમેન્ટ છે, તો કોઈક માટે સ્વાર્થનું સાધન છે. તો બધું અહીંયા બહુ થોડા માટે ભગવદ ધામમાં ભગવદ લીલાનું ચિંતન અને ભગવદ દર્શનનો વિરહતા અમુકને જ હોય છે. તો અવ્યાવૃત બની વાનપ્રસ્થાશ્રમ ભોગવવાનો સમય હોય છે. એના પરિણામે યાત્રાના આરંભમાં મથુરામાં લેવાતા નિયમો માત્ર એક કર્મકાંડ બની જાય છે. ખરેખર તો અગાઉ બધું નિયમ લઈએ ત્યારે જ બધું કહેવાય ગયું હોય કે કઈ રીતે યાત્રા કરવી, એમાં હું નિયમ પાળવા, પણ એટલી બધી ગંભીરતા એની હવે નથી રહી, ઓછી થઈ ગઈ છે. તેનો ભંગ છે એ વિશેષ થતો જાય છે. તો યાત્રીઓના મથુરા પુરોહિત ચોબાઓ પણ યાત્રામાં સાથે રહે છે અને યાત્રીઓને મદદરૂપ થાય છે. પહેલા કરતાં આજે યાત્રીઓની સંખ્યા ઘણી બધી વધી છે. પરિણામે વિવિધ બેઠક જીવોમાં જારી ચરણ સ્પર્શ કરવા ઉમટતા વૈષ્ણવોની નાનકડી એવી જગ્યામાં અતિશય ભીડ થવાથી ને અવ્યવસ્થાઓ છે સર્જાય છે. ધક્કામુક્કી, શોર બકોર, ભીના નીતરતા કપડા, કાદવ કીચડ, શ્રી ચોતરાજી પર પડતા આખડતા વૈષ્ણવોના ઘણા વરવા એવા દ્રશ્યો છે એ આપણા હૃદયને કંપાવી દે છે કે આપણે પ્રભુનું સુખ ઈચ્છવા આવ્યા છીએ કે આપણે આપણું સુખ જ જોવું છે. તો વૈષ્ણવો જાય એટલે બેઠકજીમાં કેવી રીતે વર્તવું એના માટેનો પણ એક ખૂબ સુંદર આપણે લઈ જ લીધો છે, અપલોડ છે વૈષ્ણવો આપણો વિડીયો. પછી ગિરિરાજજીના મુખારવિંદ પર પણ, યમુનાજીના કાંઠે પણ સર્વ કઈ વૈષ્ણવ માહિતી આપણે આપેલી જ છે કે કેવી રીતે વૈષ્ણવોનું વર્તન હોવું જોઈએ, કઈ રીતે છે એ સેવા થાય, બધી જ માહિતી આપેલી છે. તો દુઃખ આપે વૈષ્ણવો આપણને આવા દ્રશ્યો હોય ને, એટલે બેઠક જીવોના વ્યવસ્થાપકોને શ્રી મહાપ્રભુજીના સુખની પરવા ભાગ્યે જ હોય છે. જારી ચરણ સ્પર્શના ન્યોછાવરની રકમમાં જ અત્યારે એમને રસ હોય છે. ઘણા તો અગાઉથી જ પૈસા માંગી લે, તો ત્યાં બેઠકજી ન કરવા વૈષ્ણવો. હું તો કહું છું કે કૃષ્ણાશ્રયનો પાઠ છે એ અપ્રશ્નમાં કરવો પ્રભુની સન્મુખ, એટલે પ્રભુને છે એ શ્રમ ન થાય. એટલે ખાસ છે આપણે પ્રભુના સુખનો જ વિચાર કરવો. તો એવી જ સ્થિતિ ત્યાંના મંદિરોના દર્શનોમાં, મનોરથોના દર્શનોમાં તમને જોવા મળશે. તો બધું જ જાણે કોમર્શિયલ મની મેકિંગ માટે ના હોય એવું આપણને લાગે. તો ઘણાની શ્રદ્ધાને વૈષ્ણવો ભારે ઠેસ પહોંચે છે. સૂચનો થાય છે પણ કઈ સુધારા છે ને એ જોવા મળતા નથી, એ તો ઓછા જ થાય છે. તો વૈષ્ણવ સમાજ બધાય ફરિયાદો કરે છે, આક્રોશ વ્યક્ત કરે છે, પણ પછી બધુંય ચલાવી લે છે. તો તેને લઈને પરિવર્તન એટલા માટે આવતું નથી. તો દરેક વૈષ્ણવ જે બાબતો ખોટી થતી હોય તેમાં સહકાર ન આપે તો ખોટું કરનારા આપોઆપ બંધ થઈ જાય. જ્યાં અગાઉથી વૈષ્ણવો એમ કે તમારે અહીંયા જારી ચરણ સ્પર્શ કરવા હોય તો લાવો 251, એટલે અમે કોઈ દિવસ ત્યાં જઈએ જ નહીં. તો મહાપ્રભુજીને છે એ જોતા જ હોય. આપણે મહાપ્રભુજીને દંડવત કરીએ, ત્યાં આપણે વૈષ્ણવ કૃષ્ણાશ્રયનો પાઠ કરીએ, સર્વોત્તમ સ્તોત્ર કરીએ, એટલે અવશ્ય પ્રભુને પ્રસન્નતા થાય. તો પ્રભુની પ્રસન્નતા શેમાં રહેલી છે એ આપણે જોવાનું છે. એક બીજી બાબત પણ વિચારવા જેવી છે કે છેલ્લા કેટલાક વર્ષોથી દર વર્ષ 1 થી વધુ ગોસ્વામી બાળકો તરફથી પરિક્રમાનું આયોજન થાય છે. કારણ કે કેટલા જગ્યાએ અત્યારે છે બિરાજે, તો 2 પરિક્રમા તો નીકળે જ છે, તો ક્યારેક 3 પણ થઈ જાય. તો દરેકમાં યાત્રી સંખ્યા 2000 જેવી હોય એ તો ઓછામાં ઓછી હોય જ છે. તો વ્રજમાં યાત્રાના સ્થાનોમાં પડાવ માટેની જગ્યા પણ લગભગ એ જ હોય કે આ જ જગ્યાએ છે એ રાત્રિ રોકાણ થાય. આ જ સંખ્યા આ જગ્યાએ છે 3 દિવસનું રોકાણ હોય, કોઈ જગ્યાએ 2 દિવસનું હોય. તો જળનો જથ્થો પણ પાછો મર્યાદિત હોય. તો જે જગ્યા ખાલી કરીએ તે સાફ કરવામાં આપણે માનીએ જ નહીં કે આપણે તો અહીંથી વયું જવું, ભલે પડ્યું, બરાબર, આપણે બધા એવા છીએ. તો પરિણામે બીજી અને ત્રીજી યાત્રાવાળાઓને ગંદકી વચ્ચે જ મુકામ કરવા પડે. તો જળ પણ છે પૂરતા પ્રમાણમાં મળે નહીં.
તંબુઓ વગેરેની પણ તકલીફો પડે. આ પરિસ્થિતિ સુખદ તો નથી જ. એનો એક જ ઉકેલ છે કે પૂજ્ય ગોસ્વામી બાળકો આસપાસમાં નક્કી કરે કે કયા વર્ષે કોણ યાત્રા અધ્યક્ષ બને. તો વ્રજયાત્રા વિષયમાં વિચારવા જેવા લેખ અગાઉ સામાયિકોમાં છપાયા હોય છે. તેમનો સમાવેશ આ પુસ્તકના વૈષ્ણવ પરિશિષ્ટમાં અહીંયા કરવામાં આવ્યો છે. તો એને આપણે વાંચી ગંભીરતાથી આપણે એમનો અમલ કરવો જોઈએ. આ વૈષ્ણવ તરીકે આપણી એક ફરજ છે વૈષ્ણવ. તો અવશ્ય આપણે બધાએ વ્રજ પરિક્રમા દરમિયાન જે સ્થાનો છે એનો મહિમા છે આપણે જાણ્યો છે. તો એ મહિમાને વૈષ્ણવો માહિતમય જ્ઞાન સાથે વૈષ્ણવો આપણે યાત્રા કરીએ એટલે આપણને ત્યાંની ગંભીરતા શું છે, માહિતમય એનું શું છે, પ્રભુ ત્યાં સાક્ષાત બિરાજી રહ્યા છે તો ત્યાં આપણું વર્તન કઈ રીતનું હોવું જોઈએ, ત્યાં પ્રભુને આપણે કઈ રીતે સુખ આપી શકીએ એ ખાસ વિચારવાનું છે. આપણે આપણા સુખ અર્થે યાત્રા નથી કરતા. પ્રભુને આનંદ થાય, પ્રભુએ કરેલી જે લીલાઓ છે એના સ્થાનોનું રહસ્ય આપણે ખૂબ સુંદર રીતે જાણી શકીએ. આપણા ઘરે બિરાજતા ઠાકોરજીની સેવામાં જ્યારે આપણે એ ભાવના કરીએ ત્યારે સાક્ષાત વ્રજ છે એ આપણા સમક્ષ છે ખડું થઈ શકે. આ બધી બાબતો છે વૈષ્ણવો આપણે ખાસ ધ્યાનમાં રાખવી. અને વ્રજ છે વૈષ્ણવો પ્રભુનું ઘર છે. પ્રભુ વ્રજમાં નિત્ય નૌતમ લીલા કરે છે, ત્યાં જ બિરાજે છે. વ્રજ છોડી અને પ્રભુ ક્યાંય છે પધારતા નથી. તો અવશ્ય વ્રજને આપણે વૈષ્ણવો છે જ્યારે પણ ત્યાં ગયા હોય ત્યારે સ્વચ્છ રાખવાનું ખાસ છે એ ધ્યાન રાખવું. ક્યાંય ગંદકી છે એ ફેલાવવી નહીં, અરાજકતા છે એ ફેલાવવી નહીં. તામસ વૃત્તિ આપણી છે એને આપણે બને ત્યાં સુધી છે એ સાત્વિકતા તરફ લઈ જવી યાત્રા દરમિયાન. હવે તમને યાત્રાના પ્રારંભે જે લેવાતા નિયમો છે એ પણ હું હવે પછીના સત્સંગમાં જણાવી દઈશ કે કેટલી પ્રકારના નિયમો આપને વિશ્રામ ઘાટે યમુનાજીના કાંઠે છે વૈષ્ણવો આપને લેવડાવવામાં આવે છે. એ તમને સુંદર રીતે બધી માહિતી આપી દઈશ. કઈ રીતે સુપૂજન કરી અને કેવી રીતે આપણને આ નિયમ છે એ ગ્રહણ કરાવે છે એ આપણે અવશ્ય હવે પછીના વિડીયોઝમાં લઈ લેશું, એને સત્સંગમાં છે આવરી લેશું. તો વૈષ્ણવ આજે તમને આનંદ આવ્યો હોય, સચોટ માહિતી તમને લીલી પરિક્રમાની, સૂકી પરિક્રમાની અને જે પરિક્રમાઓ છે એમાં શું વ્યવસ્થા હોય છે એના વિશે કોઈ સચોટ માહિતી, સારી માહિતી તમને પ્રાપ્ત થઈ ગઈ હોય અને તમને આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક વૈષ્ણવોને આ સત્સંગ છે એ પ્રાપ્ત થાય. અને આવા જ સત્સંગો સાંભળવા માટે પુષ્ટિ સત્સંગ ચેનલ છે વૈષ્ણવો એમને આપ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કેમ કે પુષ્ટિ સત્સંગ ચેનલ પર તમને રોજે રોજ પુષ્ટિ માર્ગીય સત્સંગો નિત્ય સાંભળવા મળશે. સાથે સાથે રોજ રાત્રિના 9:30 વાગે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ એનો લાભ મળશે અને રોજ બપોરે પણ 2 વાગે લાઈવ થઈને સત્સંગ કરીએ છીએ. તો એ સત્સંગમાં તમે છે વૈષ્ણવ જોડાઈ શકશો. એટલે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.